પ્રાતોપવાસ હોય કે પછી અગિયારસ, તો એકદમ સરળતાથી બને એવી વાનગી એટલે કે ફરાળી આલુ પરોઠા બનાવશું. અને વળી આ ફરાળી વાનગી તો એટલી બધી સિમ્પલ ને કે કોઈ પણ પ્રકારની વધારે ઝંઝટ વગર એકદમ ફટાફટ બની જાય. તો ચલો સુપર સોફ્ટ અને ટેસ્ટી એવા આપણે ફરાળી આલુ પરોઠા બનાવીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીઝ ના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. હવે અહીંયા તો આ પરોઠા બનાવવા પેકેટનો જે ફરાળી લોટ આવે ને એ જ લઈ લીધો છે. પણ હવે એવું થાય કે ફરાળી પેકેટનો લોટ હાજરમાં ના હોય તો એક કપ જેટલો સિંગોડાનો લોટ અને એની સાથે ચારેક ચમચી જેટલો ઝીણો દળેલો મોરૈયાનો લોટ લઈ લેવાનો. હવે અહીંયા તો સિંગોડાનો અને મોરૈયાનો લોટ લીધો છે, પણ 2-3 ચમચી જેટલો ઝીણો દળેલો રાજકરાનો લોટ પણ એડ કરી શકાય. તો પહેલાં તો આપણે લોટ બાંધી લેશો. તો અબાઉટ 3-4 નંગ જેટલા આલુ પરોઠા બનાવવા છે, તો 2 કપ જેટલો લોટ લઈ લઈશ. તેમાં ચપટી કેક જેટલું સિંધાલું કે પછી મીઠું જે આપણે ખાતા હોય એ ઉમેરશું. હવે આ ફરાળી લોટમાં તો એકદમ થોડું તેલ જ જોઈએ, તો અબાઉટ 1.5 ચમચી જેટલું ઉમેરશું. મોણ એડ કર્યું છે તો લોટને એકવાર પહેલાં મસળી લઈશ. ત્યારબાદ એકદમ થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે લોટ બાંધી લેવાનો છે, કેમ કે આ તો ફરાળી લોટ, તો જો થોડું પણ વધારે પાણી પડી જશે ને તો લોટ ઢીલો થઈ જશે. તો એકદમ ફૂલકા એવા આલુ પરોઠા બનાવવા બહુ કઠણય નહીં અને સાવ ઢીલો પણ નહીં એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. તો બસ લોટ બંધાઈ ગયો છે, તો થોડું એવું તેલ નાખીને એકદમ સારી રીતે મસળીને 10-1 મિનિટ માટે સાઈડ પર રાખી રાખશું. હવે આ પરોઠા બનાવવા માટે 4-1 નંગ જેટલા બટેકાને બાફી લીધા હતા. તો સ્ટફિંગ બનાવવા માટેની શરૂઆત કરીએ ને એ પહેલાં આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. તો એક નાની 1/2 ચમચી જેટલી હળદર, તીખાસ મુજબ લાલ મરચું પાવડર, ત્યારબાદ 1/2 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, ચપટી કેક જેટલું સંજળ, ત્યારબાદ આમચૂર પાવડર તેમજ વરિયાળી પાવડર ઉમેરશું. આ રીતે વરિયાળી પાવડર ઉમેરવાથી આલુ પરોઠાના ટેસ્ટમાં બહુ વધારો થશે. તેમજ લાસ્ટમાં કાળા મરીનો પાવડર અને મીઠું એડ કરી દઈશ. હવે આ તો વ્રતની રેસિપી, તો દરેકને વ્રત ઉપવાસમાં તો પોતપોતાના નિયમો, તો જે હવે જ મસાલા ખાતા હોય એ પ્રમાણે ઉમેરવા. તો એકદમ સિમ્પલ એવો મસાલો તૈયાર છે, તો હવે સ્ટફિંગ બનાવી લઈએ. તો સ્ટફિંગ માટે એકદમ થોડું તેલ અને તેલ ગરમ થઈ જાય એટલે ઝીણા સમારેલા લીલા મરચાં અને સાથે થોડો આદુનો છીણ પણ એડ કરી દઈશ. આદુ અને મરચાં તેલમાં થોડા સતળાઈ જઈને પછી ગેસની ફ્લેમ એકદમ ધીમી કરીને મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે ઉમેરી દેશું. હવે અહીંયા તો મેં કોઈ ગરમ મસાલો એડ નથી કર્યો, પણ જો તમારે તજ અને લવિંગનો પાવડર એડ કરવો હોય ને તો આ સમયે ઉમેરી દેજો. અને આમ 1/2-1 મિનિટ માટે મસાલો ગરમ થઈ જાય તેલમાં, પછી આપણે જે બાફેલા બટેકા છે તેને એકદમ સારી રીતે મેશ કરીને એ ઉમેરી દેશું. આલુ પરોઠા તો ગળપણ અને ખટાશવાળા હોય ને તો જ ખાવાની મજા આવે, તો એટલા માટે ખટાશ માટે આમચૂર પાવડર અને હવે થોડી ખાંડ ઉમેરી દઈશ. સાથે થોડું પરોઠામાં સ્પાઇસી ટેસ્ટ વધારવા માટે રેડ ચીલી ફ્લેક્સ પણ એડ કરી દઈશ. તો આમ થોડા ચીલી ફ્લેક્સ એડ કરવાથી પરોઠાના ટેસ્ટમાં તો બહુ વધારો થવાનો. તો હવે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ થોડી કોથમીર ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશ. તો અહીંયા આપણું સુપર ટેસ્ટી એવું ફરાળી આલુ પરોઠા માટેનું સ્ટફિંગ તૈયાર છે. આ બાજુ લોટ પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે, તો એમાંથી એક મોટો લૂવો લઈ લેશું અને લોટને સ્પ્રિંકલ કરી થોડી નાની અને જાડી એવી રોટલી વણી લેશું પહેલાં. અહીંયા તો કેવું કે જે લોકો રસોઈ માટે અનુભવી છે ને એ લોકો માટે તો આ બધું બહુ સરળ છે, પણ જેની શરૂઆત છે ને એ લોકો માટે તો આવી રેસિપીઝ અને એમાં પણ ખાસ કરીને આવી ફરાળી રેસિપીઝ તો બહુ ઉપયોગી બને. તો સ્ટફિંગને આવી રીતે વચ્ચે રાખીને રોટલીની બધી બાજુની કોરને આપણે ભેગી કરી લેશું. આમ કોર ભેગી થઈ જાય ને પછી આવી રીતે વચ્ચેથી એ લોટને આપણે કાઢી લેશું. બસ સ્ટફિંગ બહાર નીકળે નહીં એ રીતનું આપણે થોડું ધ્યાન રાખવાનું. અને હવે આ રીતે થોડું થોડું પ્રેસ કરી દીધા પછી ઉપરથી લોટ સ્પ્રિંકલ કરીને હળવા હાથે વણી લેશું, જેથી કરી સ્ટફિંગ બહાર નીકળી ના જાય. તો બસ અહીં આપણો પરોઠો તો વણાઈ ગયો, તો હવે આપણે ચોળવી લઈએ. હવે અહીંયા તો આપણી ચોઈસ કે થોડું જાડું પતલું કેવું રાખવું એ મુજબ કરી શકાય,
શેકતી વખતે ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખવાની અને એક બાજુ શેકાઈ જાય ને એટલે આપણે સાઈડને ચેન્જ કરી લેશું. ત્યારબાદ તેમાં થોડું તેલ કે પછી બટર લગાવી લેશું અને ફરી તેની સાઈડ ચેન્જ કરીને બીજી બાજુ પણ આવી રીતે થોડું બટર લગાવી લઈશ અને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચડવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ફૂલકા એવો આલુ પરોઠો આપણો તૈયાર થશે. ખરેખર આ પરોઠા તો એકદમ સોફ્ટ અને સુપર ટેસ્ટી એવા બને છે. તો આની સાથે તો ગ્રીન ચટણી કે પછી ખજૂર આંબલીની ચટણી મળી જાય ને તો બહુ જ મજા પડે. તો આમ બેઉ બાજુ એકદમ સરસ શેકાઈ ગયા પછી આપણે તેને સર્વ કરી લેશું. તો અહીંયા તો આ પરોઠા થોડી ખાટી મીઠી એવી ચટણી એટલે કે ખજૂર આંબલીની ચટણી જોડે સર્વ કર્યા છે. તો સુપર ઇઝી અને ટેસ્ટી એવી એટલે કે એકદમ ફટાફટ બની જાય અને ખાવામાં પણ મજા આવે એવી આ ફરાળી રેસીપી છે. એટલે કે ફરાળમાં બહુ વધારે તામઝામ વગરની આ રેસીપી કે વ્રત ઉપવાસમાં પણ એકદમ ટેસ્ટી ખાવાનું મળે. તો એકદમ ઇઝી એવી આ ફરાળી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને વિડીયોઝ ગમતા હોય તો લાઇક શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.